મિત્રો જય મોગલ જય ભીમનાથ। હું છું દેવરાજ ગઢવી, નાનો ડેરો કચ્છ। આપને જણાવતા મને અતિ આનંદ થાય છે કે માં જગદંબા મણિધર મોગલ વડવાળી કબરાવ મધ્યે તારીખ 3-4 થી 7-4 સુધી જગદંબાના સાનિધ્યમાં 151 કુંડી મહાયજ્ઞનું આયોજન કરેલ છે। તો બધા જ ભક્તજનોને મોગલકુળ બાપુ તરફથી જાહેર આમંત્રણ છે, હાર્દિક આમંત્રણ છે। અને તારીખ 7-4 રોજ રાત્રે ભવ્યાતિ ભવ્ય સંતવાણી તથા લોક ડાયરો યોજેલ છે। એમાં હું પણ આવું છું અને બીજા પણ ઘણા બધા કલાકારો છે, એટલે આપ બધાને પધારવા ખાસ આમંત્રણ આપું છું। જય મા મણિધર મોગલ વડવાળીમાં। જય માતાજી મિત્રો, હું છું જીતુદાસ ગઢવી। મને જણાવતા આનંદ થાય છે કે આપણા સૌની શ્રદ્ધાનું કેન્દ્ર એટલે કચ્છમાં ભચાઉ પાસે કબરાવમાં બિરાજતા આઈ શ્રી વડવાળી મોગલમાં વડવાળી મોગલમાંના સાનિધ્યમાં 151 કુંડી શિવ અને શક્તિનો મહાયજ્ઞનું આયોજન તારીખ 3 એપ્રિલથી 7 એપ્રિલ સુધી થઈ રહ્યું છે। પરમ પૂજ્ય ચારણ ઋષિ મોગલ કુળ પૂજ્ય બાપુશ્રીના સાનિધ્યમાં જ્યારે આવો રૂડો અવસર હોય ત્યારે તારીખ 7 રોજ 7 એપ્રિલના રોજ રાત્રિના એક ભવ્ય માતૃવંદનાના કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં ગુજરાત સૌરાષ્ટ્રના સુપ્રસિદ્ધ કલાકારો છે પોતાની કળા પીરસવાના છે, પોતાની માતૃવંદનાના કાવ્યો અને સ્તુતિઓ રજૂ કરવાના છે। અમને પણ આ પાવન ભૂમિ પર અમારી વાણી પવિત્ર કરવાનો અવસર મળે છે। તારીખ 7 રોજ હું અને આપ બધા ભેગા મળી અને કબરાવ વડવાળી મોગલના સાનિધ્યમાં બેસી અને માના ગુણગાન ગાશું। આપ સૌ પધારજો। જય માતાજી।